હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સામે કોઈ નવી રેસીપી લઈને નથી આવી, પણ ખૂબ જ અગત્યનો વિડીયો લઈને આવી છું. તો તમે બધા જાણો છો અત્યારે વરસાદની સિઝન છે, તો કીડી મકોડા ખૂબ જ નીકળે છે. ખાસ કરીને લાઇટની આજુબાજુ ખૂબ જ કીડી મકોડા જોવા મળે છે અને તેને ખાવા માટે ગરોળી આવે છે. તો તેનાથી ખૂબ જ બધાને ડર લાગે છે અને તે ખૂબ જ ઝેરી પણ હોય છે. જો આપણા કિચનમાં આવે તો તે ખૂબ જ ખરાબ. તો તેને ભગાડવા માટે જબરજસ્ત આઈડિયા બતાવીશ. તો આ તરીકે એક વખત તમે કરશો ને તો કોઈ દિવસ ગરોળી તમારા ઘરનું સામે પણ નહીં જુએ. તો ચલો એકદમ સ્ટ્રોંગ રેમેડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા તો એ વાત અગત્યની છે કે આ રેમેડી બનાવવા માટે આપણે બજારમાંથી કોઈ વસ્તુ ખરીદવી નહીં પડે. બધી જ વસ્તુ ઘરમાંથી મળી જાય તેવી છે. તો થોડા આપણે લસણના ફોતરા દાંડલી સહિત લીધા છે. થોડા ડુંગળીના ફોતરા લેવાના. આ બંને ફોતરા આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પણ આ બંને લસણ ડુંગળીના ફોતરામાંથી જબરજસ્ત પાવરફુલ રેમેડી બનશે ગરોળીને દૂર કરવા માટે. હવે તેમાં થોડું વ્હાઈટ વિનેગર નાખીશું. જો તમારી પાસે વિનેગર ના હોય તો તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. 1 લીંબુનો રસ ઉમેરવો. હવે ઉમેરીશું સાદું પાણી. તમારા લસણ ડુંગળીના ફોતરા હોય તે પ્રમાણે તેને સારી રીતના પલળી જાય અને પાણીમાં સારી રીતના ડૂબી જાય તેટલું પાણી લેવાનું, એટલે તે પાણીમાં પલળી જાય. તો હવે તેને પલળવા માટે સાઈડ પર રાખી દઈએ 15 થી 20 મિનિટ. પછી તેને એક તપેલીમાં એડ કરીશું અને તેને ગેસ પર રાખી દઈએ ઉકળવા માટે. પાણીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી ઉકાળીશું. તમે જોઈ શકો છો ડુંગળીના ફોતરા તેનો કલર છોડવા લાગ્યા છે. પાણીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે ફોતરાને અલગ કરી લઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. રેમેડીને બાઉલમાં ગરણી વડે ગાળી લઈએ. હવે તેમાં ખૂબ જ જરૂરી ચીજ એડ કરીશું, જે છે ટૂથપેસ્ટ. થોડી પેસ્ટ એડ કરીશું. તમારા ઘરમાં કોઈ પણ ટૂથપેસ્ટ હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. સારી રીતના મિક્સ કરી લઈએ ગરમ પાણીમાં. કોલગેટ પાણીમાં સારી રીતના મિક્સ કરવાથી મિત્રો આ ખૂબ જ પાવરફુલ રેમેડી તૈયાર થશે. આપણે આમાં એટલી સારી ચીજો ઉમેરી છે તેનાથી ખૂબ જ સારી રેમેડી તૈયાર થશે, જે ગરોળીને ભગાડવામાં ઉપયોગી થશે. જ્યાં તમે આ રેમેડીનો ઉપયોગ કરશો ત્યાં ક્યાંય પણ ગરોળી આવશે નહીં, મારી ગેરંટી છે. તમને બતાવું તેનો ઉપયોગ કઈ રીતના કરવો. તો આપણે થોડું રૂ લઈશું, તેમાંથી તેના નાના ટુકડા કરીને રેમેડીમાં ડીપ કરીશું. તેનો યુઝ ક્યાં અને કઈ રીતના કરવો તે આગળ બતાવીશ. બાકીનું સ્પ્રેવાળી બોટલમાં ભરી દઈએ. સ્પ્રેવાળી બોટલ તમારી પાસે ના હોય તો કોઈ જ ચિંતા નહીં. જો તમારી પાસે પ્લાસ્ટિકની બોટલ હોય તો તેના ઢાંકણમાં નાના નાના હોલ કરી લેવાના, એટલે તમે તેનો આ રીતના યુઝ કરી શકશો. હવે આ જે રૂના ટુકડા રેમેડીમાં ડીપ કરેલા છે તો તેને તમારા કિચન એરિયામાં ગરોળી આવે છે તો તેને ગેસના ચૂલા ઉપર એક બે ચૂલાની નીચે રાખી દેવાના. ગેસ ઉપર આપણે રસોઈ બનાવીએ છીએ તો તેને સાફ કરવા ખૂબ જ જરૂરી છે. જ્યાં તમારા ઘરમાં ગરોળી આવે છે ત્યાં રાખી દેવાના, એટલે ક્યારેય પણ ગરોળી નહીં આવે.
બાલ્કનીમાં કે ચોકડીમાં કે ગમે ત્યાં. જો તમારા કિચન એરિયામાં બહુ જ ગરોળી જોવા મળે છે તો બસ આ રીતના સ્પ્રે કરી દેવાનો. કિચનમાં બારી હોય ત્યાં પણ કરી દેવાનો, એટલે બિલકુલ ગરોળી આવશે નહીં. આને તમે ગમે ત્યાં રાખો, આમાં આપણે કોઈ કેમિકલ્સ ઉમેર્યા નથી એટલે કોઈ ચિંતા નહીં. લાઇટની આજુબાજુ બધે સારી રીતના સ્પ્રે કરી દેવાનો. જો તમારા બાથરૂમમાં ગરોળી આવતી હોય તો ત્યાં પણ સ્પ્રે કરી દેવાનો. એકદમ પાવરફુલ રેમેડી છે. એક વખતમાં જ ગરોળી તમારા ઘરમાં આવશે નહીં. અને હા, કોલગેટનો ઉપયોગ તો જરૂર કરજો, કારણ કે ગરોળીને તેની સુગંધ બિલકુલ પસંદ નથી હોતી. એટલે એક વખતમાં તે ભાગી જશે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો મિત્રો, આજની રેમેડી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.